હું ડૉક્ટર હાર્દિક શાહ, ફેફસાના રોગોનો નિષ્ણાત, આદિત્યરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વર્ક કરી રહ્યો છું. સ્લીપ એપનિયા એક એવી બીમારી છે જે સાયલન્ટ બીમારી છે. દાખલા તરીકે શુગર, ડાયાબિટીસ, કે જ્યાં સુધી આપણે બ્લડ લઈ અને એનું ટેસ્ટ નથી કરતા ત્યાં સુધી આપણને એ બીમારીનું ચોક્કસ માલુમ નથી પડતું. એવી જ રીતે સ્લીપ એપનિયામાં જ્યાં સુધી આપણે પ્રોપર ડાયગ્નોસિસ ના કરીએ ત્યાં સુધી આપણને એ બીમારી કન્ફર્મ માલુમ નથી પડતી. આવા પેશન્ટોની માટે આદિત્યરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડિપાર્ટમેન્ટ ઓફ પલ્મોનોલોજીમાં હું અને અમારા પલ્મોનરી ડિપાર્ટમેન્ટ સ્લીપ એપનિયાની ચોક્કસ નિદાન અને તેની સંપૂર્ણ સારવાર આપી શકીએ છીએ. થેન્ક યુ.